હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાઉંભાજી. આપણે જે બહાર જેવી લારી જેવી એકદમ હેલ્ધી અને ટેસ્ટી પાઉંભાજી બનાવીશું, અને તે પણ કુકરમાં, જેથી એ આરામથી બની પણ જશે, ઇઝીલી બની જશે અને ટેસ્ટ તમને બહાર જેવો જ આવશે. તમે જોઈ શકો છો, બહાર જેવી જ પાઉંભાજી બની છે અને હેલ્ધી રીતે અને ફટાફટ. તો ચાલો આજે જોઈ લઈએ બહાર જેવી લારી જેવી કુકરમાં પાઉંભાજીની રેસિપી. એના માટે કુકર ગરમ કરી લેવું અને તેમાં 1 મોટી ચમચી તેલ અને 1 મોટી ચમચી માખણ ગરમ કરવા મૂકી દેવાનું. બંને વસ્તુ ગરમ થઈ જાય એટલે તેમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને કટકા કાપીને ઉમેરી દેવાની. મેં અહીંયા મીડિયમ કટકામાં કાપીને ઉમેરી છે. બહુ ઝીણા બારીક કટકાની જરૂર નથી, એટલે કે બારીક ચોપ કરવાની જરૂર નથી. એને આપણે મીડિયમ ગેસ ઉપર આછા ગુલાબી રંગની થઈ જાય ત્યાં સુધી પકાવી લેવાની છે. સાથે મેં અહીંયા 10 થી 12 લસણની કળી ઉમેરી દીધી છે. લસણની કળી આખી જ ઉમેરવાની છે, કેમ કે આપણે એને કુકરમાં બાફશું તો ઓલરેડી એ બફાઈ જશે. તમે જોઈ શકો છો, આછા ગુલાબી રંગની થઈ જશે. અહીંયા કાચો ટેસ્ટ નીકળી જાય એટલો જ આપણે એને પકાવવાનો છે. ઓવરકુક કરવાની જરૂર નથી. અહીંયા 2 થી 3 મિનિટમાં આરામથી મીડિયમ ગેસમાં પકાઈ જશે. હવે અડધો કપ જેટલું કેપ્સિકમ ઉમેરી દેવાનું છે અંદર, અને એને પણ 1 મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર પકાવી લેવાનું. પછી એમાં ટમેટાં ઉમેરી દેવાના. તો મીડિયમ સાઇઝના 3 ટમેટાં લીધા હતા અને એને પણ મીડિયમ કટકામાં કાપી લીધા હતા. બહુ બારીક કરવાની જરૂર નથી. એને પણ આમાં મિક્સ કરી જ દઈએ. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, જેથી ટમેટાં જલ્દી ચડી જાય. અને હલાવી લેવાનું છે આપણે. પછી એને ઢાંકી દેવાનું અને 2 થી 3 મિનિટ મીડિયમ ગેસ ઉપર પાકવા દેવાનું, કે પછી ધીમા ગેસ ઉપર તમે પાકવા દઈ શકો છો. બસ ટમેટાં પાકી જાય એટલું જ આપણે એને ચડવા દેવાનું છે. ઓવરકુક કરવાની જરૂર નથી. બસ ટમેટાં ચડી જાય ને એટલું જ આપણે એને પાકી આવવાનું છે. સાથે એમાં અડધી નાની ચમચી હળદર, 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું કે તીખાસ પ્રમાણે લાલ મરચું અને 1 મોટી ચમચી ધાણા જીરું ઉમેરી દેવાનું. સાથે 1 ઇંચ આદુનો ટુકડો લીધો હતો, એને પણ આવી રીતે ઘસીને ઉમેરી દીધો છે. અને બધી વસ્તુ આપણે તેલમાં અને મસાલાને મિક્સ કરી લેવાના અને 1 મિનિટ સુધી ધીમા ગેસ ઉપર પકાવી લેવાના. હવે આપણે આમાં શાકભાજી ઉમેરવાના છે. તો મેં અહીંયા 2 મોટા બટેકાને મોટા કટકામાં કાપીને લઈ લીધા છે. સાથે 1 ગાજર લીધું છે અને 1 બીટ લીધું છે. અહીંયા શાકભાજી તમને ભાવે એટલા તમે લઈ શકો છો. અહીંયા મેં વટાણા ફ્રોઝન લીધા હતા, તો છેલ્લે ઉમેરીશ. જો તમે તાજા વટાણા લીધા હોય તો તમારે અત્યારે જ અહીંયા વટાણા ઉમેરી દેવાના 1 કપ જેટલા, અને આને મસાલા સાથે મિક્સ કરીને 1 મિનિટ સુધી ચડવા દેવાનું. પછી જરૂર પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને પાણી ઉમેરી દેવાનું 2 કપ જેટલું, એટલે કે 500 ml જેટલું પાણી ઉમેરી દેવાનું અને હળવા હાથે એક વખત મિક્સ કરી લેવાનું. મિક્સ કરી લેવા પછી આપણે ઢાંકી દેવાનું છે અને મીડિયમ ગેસ ઉપર 3 થી 4 સીટી વગાડી લેવાની છે. અહીંયા આપણે મીડિયમ ગેસ ઉપર એને પકાવી લેવાનું છે. 4 સીટી વાગી જાય એટલે બંધ કરી દેવાનું અને કુકરને ઠંડુ થવા દેવાનું. કુકર ઠંડુ થઈ જશે એટલે તમે જોઈ શકો છો, આપણી પાઉંભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. ના, હજી પાઉંભાજી નથી બની, હજી શાક જ બન્યું છે. તો આ શાકને આપણે પાઉંભાજી બનાવવા માટે આવી રીતે એક મિક્સર લઈ લેવાનું અને તેને મેશ કરી લેવાનું. સાથે ફ્રોઝન વટાણા આપણે લીધા હતા, તો અત્યારે ઉમેરી દઈએ અને એને પણ સરસ મેશ કરી દઈએ, એટલે અડધી પાઉંભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, મોસ્ટ ઓફ પાઉંભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. હજુ થોડીક વસ્તુ આપણે ઉમેરવાની બાકી છે, પણ આ ભાજી થોડીક ઘાટી છે. તમે જોઈ શકો છો, આટલી ભાજી આપણને મજા ના આવે, એટલે તમારે જેટલી ઘાટી હોય એ પ્રમાણે અંદર પાણી ઉમેરવાનું. પણ પાણી ખાસ ધ્યાન રાખજો કે થોડુંક નવસેકું ગરમ, કે પછી એકદમ ગરમ ઉમેરજો, ઠંડુ પાણી ના ઉમેરી દેતા. અને જો તમારે પાઉંભાજી આવી રીતે બનાવીને રાખી દેવાની હોય, ગેસ્ટ આવવાના હોય, તો બસ આટલી વસ્તુ કરીને રાખી દેજો. બસ એક વઘાર જ પાછળથી કરજો. તો એ પાછળનો વઘાર કરી લઈએ. તેના માટે 1 મોટી ચમચી જેટલી તેલ ગરમ કરવાનું અને તેમાં 2 મોટી ચમચી ડુંગળી ઉમેરી દેવાની છે. ડુંગળીને અત્યારે એકદમ ઝીણી સુધારશો. અને સાથે 1 મોટી ચમચી જેટલું લસણને પણ ઝીણું સમારીને કે પછી ખાંડીને ઉમેરી દેવાનું. અને આ બંને વસ્તુને આપણે ચડવા દેવાની છે. આછા ગુલાબી રંગની થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. તમે જોઈ શકો છો, આછા ગુલાબી રંગની થઈ ગઈ છે. આપણે બહુ વધારે પકાવવાની નથી, 1 થી 2 મિનિટ પકાવવાની. પછી એમાં 1 મોટી ચમચી ધાણા જીરું, 2 મોટી ચમચી પાઉંભાજી મસાલો અને 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું કે પછી તીખાસ પ્રમાણે લાલ મરચું ઉમેરી દેવાનું અને આને અડધી મિનિટ
એકદમ ધીમા ગેસે પકાવી લેવાનું. તમે જોઈ શકો છો આ એકદમ સરસ મસાલો શેકાઈ ગયો છે, પણ એકદમ સૂકો લાગે છે. તો આપણે અત્યારે 2 મોટી ચમચી જેટલું માખણ ઉમેરી દઈએ. ભાઈ પાઉંભાજી છે તો માખણ તો જોઈએ જ ને, માખણ વગર પાઉંભાજી કેવી લાગે. તો અહીંયા માખણ કે પછી તેલ તમને જે ભાવે તે ઉમેરી દેવું અને અડધી મિનિટ પાછું મસાલાને શેકી લેવાનું. ગેસ બંધ કરી દેશો તો પણ ચાલશે. અને પછી આપણે આ મસાલાને કુકરમાં ઉમેરી દેવાનું. તમે જોઈ શકો છો મસ્ત પાઉંભાજી આ રીતે બનશે. તો ચોક્કસથી આ રીતે ટ્રાય કરવા જેવી છે. અને બધા મસાલાને મિક્સ કરીને પછી જો તમે ટેસ્ટ કરશો તો તમને લારી જેવી જ પાઉંભાજીનો ટેસ્ટ આવશે. બસ પાઉંભાજી રેડી છે. લાસ્ટમાં થોડી કોથમીર ઉમેરી દેવાની અને લીંબુનો રસ ઉમેરી દેવાનો અને સર્વ કરી દેવાની મિક્સ કરીને. આ રીતે બનેલી પાઉંભાજી લારી જેવી જ બનશે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરશો અને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાલ લખેલું હોય તો સબસ્ક્રાઈબ કરજો, નહીં તો તમે ઓલરેડી સબસ્ક્રાઈબ કરેલું જ છે. આ રીતે પાઉંભાજી ઘરે ટ્રાય કરજો. તમે એન્જોય કરો આ પાઉંભાજી. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ અને જય શ્રી કૃષ્ણ.